हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं एक ज कढ़ाई में ओછી मेहनत में बनी जता मसाला पुलावनी रेसिपी और साथे गुजराती खाटी मीठी कढ़ीनी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो मसाला पुलाव बनाववा माटे मैं अर्धो कप जेटला बासमती चोखा लीधा है, जेने आपणे साफ पानी थी एक वखत धोई लेशुं और त्यारबाद आ पानी छे ने काढी लेवानुं छे। हवे आपणे आ चोखा पलाळवा माटे फरीथी एमां पाणी उमेरीशुं और 15 થી 20 मिनिट माटे साइड में राखी देशुं। ज्यां सुधी चोखा पलळे त्यां सुधीमां आपणे पुलावनो वघार करी लईए। तो वघार करवा माटे मैं अहीं एक पेन लीधुं छे, जेमां आपणे 1 टेबलस्पून जेटलुं घी उमेरीशुं। तमे तेल पण उमेरी शको। घी गरम थाय एटले 1/4 टीस्पून जेटलुं जीरुं, 2 तजना टुकड़ा, 2 नंग एलची, 2 तमालपत्र और थोड़ा मीठा लीमड़ाना पान एड करीशुं। અને હવે 1 ઇંચ આદુનો ટુકડો છે ને ઝીણો સમારી લીધો છે, એને એડ કરી દેશું। ત્યારબાદ અહીં 1 તીખી મરચી છે ને આવી રીતે ઊભી સમારી લીધી છે, એને એડ કરવાની। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને ત્યારબાદ અહીં 1 મીડિયમ સાઇઝની ડુંગળીને આવી લાંબી છે સમારી લીધી છે, એને એડ કરવાની છે। અને હવે આ બધી વસ્તુને મિક્સ કરી અને ડુંગળી છે ને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી પકાવી લેશું। ડુંગળીને જસ્ટ સોફ્ટ જ કરવાની છે, સોતે નથી કરવાની। તો ડુંગળી સોફ્ટ થઈ જાય એટલે અહીં મેં 1 મીડિયમ સાઇઝનું બટેટું છે એને આવી રીતે સમારી લીધું છે। તમે લાંબુ પણ સમારી શકો। ત્યારબાદ 1/4 કપ જેટલું ગાજર જેને મેં લાંબુ સુધાર્યું છે, 1/4 કપ જેટલા લીલા વટાણા, આ વટાણા ફ્રોઝન છે, તમે ફ્રેશ પણ વાપરી શકો। અને 1 મીડિયમ સાઇઝનું ટમેટું એને પણ ઝીણું સમારી દીધું છે। હવે આ બધા જ શાકભાજીને મિક્સ કરી લેશું। તમે તમારી ચોઈસના બીજા શાકભાજી પણ ઉમેરી શકો। હવે એક વખત આ શાકભાજી સોતે થઈ જાય એટલે મસાલા કરીએ। તો 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1/2 ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો, 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી। અને હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ 2 મિનિટ માટે સોતે કરવાની છે, જેનાથી બધા શાકભાજી છે થોડા સોફ્ટ થવા લાગે। હવે આ મસાલા છે બળી ન જાય એની માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને એને મિક્સ કરી લેશું। ત્યારબાદ અહીં 2 થી 3 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આ શાકભાજીને આપણે કૂક કરવાના છે, જેનાથી થોડા સોફ્ટ થઈ જાય। 2 થી 3 મિનિટ પછી શાકભાજી થોડા સોફ્ટ થઈ જશે। હવે આપણે આમાં ચોખા ઉમેરીશું। તો આ પાણી છે જે પલાળેલું એ કાઢી લેવાનું અને ત્યારબાદ આપણે આ જે પલાળેલા ચોખા છે આમાં એડ કરી દઈશું અને એને મિક્સ કરી લેશું। અહીં આ ચોખા છે ને એટલીસ્ટ 1 થી 2 મિનિટ માટે શાકભાજી સાથે આવી રીતે પેનમાં જ સોતે કરી લેવાના અને ત્યારબાદ પુલાવમાં એક દાણો છૂટો રહે એની માટે અહીં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને 1/2 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ ઉમેરીશું અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। ત્યારબાદ હવે મસાલા પુલાવ છે એકદમ છૂટો બને એની માટે પાણીનું માપ ખૂબ જ જરૂરી છે। તો હવે પાણીનું માપ જોઈ લઈએ। તો અહીં અડધો કપ ચોખા સામે આપણે 1 કપ પાણી ઉમેરવાનું છે, એટલે કે અડધો કપ એવી રીતે મેં 2 વખત પાણી ઉમેર્યું છે। તમે જેટલા ચોખા લ્યો છો એ માપ કરીને ત્યારબાદ એ જ કપના માપથી ડબલ પાણી ઉમેરી દેવાનું। હવે એને મિક્સ કરી લેશું અને ત્યારબાદ હવે આમાં મીઠું ઉમેરવાનું છે। તો મેં અહીં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને અહીં તમે તમારી ચોઈસ પ્રમાણે વધતા ઓછું કરી શકો, પણ પુલાવમાં ચડિયાતું મીઠું છે સારું લાગતું હોય છે। હવે આપણે એને મીડિયમ ગેસની ફ્લેમ પર એક વખત બોઇલ આવે ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી અને ઢાંકણ ઢાંકીને 15 થી 20 મિનિટ માટે આ પુલાવને પાકવા દેવાનો છે। તો જ્યાં સુધી લો ગેસની ફ્લેમ પર આ પુલાવ પાકે ત્યાં સુધીમાં આપણે ગુજરાતી સ્વાદની ખાટી મીઠી કઢીની રેસીપી બનાવીએ। તો અહીં મેં એક તપેલીમાં 1 કપ જેટલી ખાટી છાશ લીધી છે અને હવે એની સામે આપણે અહીં મીડિયમ થિકનેસવાળી કઢી બનાવી છે, એટલે 1 ટેબલસ્પૂન જેટલા ચણાનો લોટ ઉમેરીશું। વધારે ચણાનો લોટ ઉમેરશો તો એકદમ ઘાટી કઢી બનશે, જે આપણે પુલાવ સાથે નથી બનાવવાની। હવે એને વિસ્કરની મદદથી વિસ્ક કરી અને મસાલા કરીએ। તો 1/2 ટેબલસ્પૂન જેટલી ખાંડ, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1/2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, 1/2 ટીસ્પૂન જેટલો વરિયાળી પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું, થોડા મીઠા લીમડાના પાન અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। અહીં મસાલા પુલાવની સાથે જે કઢી સર્વ થતી હોય છે એમાં લસણ નથી નખાતું હતું, એટલે લસણ ન નાખવું। અને હવે આ બધી વસ્તુને મિક્સ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને ઉકળવા માટે રાખી દેવાની છે। જ્યાં સુધી એ ઉકળે ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ। તો અહીં મેં એક પેન લીધું છે, જેમાં 1 ચમચી જેટલું ઘી ગરમ કરીશું
ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર, 2 તજના ટુકડા અને 4 થી 5 આખી મેથી અને છેલ્લે થોડા મીઠા લીમડાના પાન. તો આપણો આ કઢીનો વઘાર તૈયાર થઈ ગયો છે, જેને આપણે કઢી ઉકળવા રાખી હતી એમાં એડ કરી દઈશું. વઘાર એડ કર્યા બાદ આપણે કઢીને ઝાઝી વાર ઉકાળવાની નથી, બસ એક બોઇલ આવે એટલે ગેસ બંધ કરી દઈશું. તો આપણી આ મીડિયમ થિકનેસવાળી કઢી છે તૈયાર થઈ ગઈ છે. તો આપણી આ ગુજરાતી સ્વાદની ખાટી મીઠી કઢી તૈયાર છે. છેલ્લે ગેસ બંધ કરી દઈશું અને કોથમીરના પાન એડ કરી દઈશું. તો આપણી આ કઢી છે તૈયાર છે. હવે આપણો પુલાવ બની ગયો છે એ ચેક કરી લઈએ. તો અહીં લો ગેસની ફ્લેમ પર 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ખોલીને ચેક કરીએ તો એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે અને તમે દાણા જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા બન્યા છે. તો આપણે છરીની મદદથી શાકભાજી ચેક કરી લઈએ. તો અહીં તમે જુઓ તો એક શાકભાજી છે તૂટી રહ્યું છે. બટેટા છે સૌથી કઠણ હોય છે એ પણ તૂટી રહ્યા છે. એનો મતલબ પુલાવ છે સરસ રીતે ચડી ગયો છે. હું તમને નીચેની સાઈડથી પણ બતાવું. તો બસ આપણો આ મસાલા પુલાવ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીશું. આશા રાખું કે સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ રીતથી બનતો આ મસાલા પુલાવ અને કઢીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.